આજે આપણે બનાવીશું હોમમેડ લીમડાનો સાબુ। ઉનાળાની ગરમીમાં ખરજવું, ધાધર કે પછી સ્કિનને લગતા અનેક પ્રોબ્લેમ થતા હોય છે અને આવા બધા પ્રોબ્લેમ થાય ને એટલે આપણે બજારમાંથી મોંઘા સાબુ લઈ આવીએ। એ સાબુનો ઉપયોગ કરો એટલા દિવસ તમારી સ્કિન માટે સારું રહે, ફરી પાછા થોડા દિવસ થાય એટલે પ્રશ્ન એનો એ। પણ તમે જો આ રીતે હોમમેડ સાબુ બનાવી લેશો ને તો એ બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન મળી રહેશે અને એ પ્રશ્ન પછી તમારે ક્યારેય પણ નહીં ઉદ્ભવે। તો ફ્રેન્ડ્સ, વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયોમાં બધી જ નાની નાની ટિપ્સ મેં તમારી સાથે શેર કરેલી છે અને આ સાબુ બનાવવાનો સમય માત્ર 10 જ મિનિટ અને 2 મહિના સુધી આ સાબુ તમે યુઝ કરી શકો છો। હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। તો ચાલો બનાવીએ ઘરે જ લીમડાનો સાબુ। તો હોમમેડ સ્કિન કેર સોપ બનાવવા માટે અહીં આપણે જે સામગ્રીની જરૂર પડશે એ છે કડવો લીમડો। ફ્રેન્ડ્સ, તમે બધા જાણો જ છો લીમડો છે એન્ટીઓક્સિડન્ટ છે અને એન્ટીબાયોટિક પણ છે। સ્કિનને લગતા અનેક પ્રોબ્લેમ સામે તમને રક્ષણ આપશે। બજારમાં મળતા મોંઘા બાથ સોપ લેવા કરતાં તમે ઘરે બનાવો ને તો સાબુ એકદમ ઓછા ખર્ચમાં અને વધારે યુઝફુલ તમને રહેશે। એની સાથે આપણે એલોવેરાનો ઉપયોગ કરશું અને થોડા તુલસી પત્ર લેશું। આ બધી જ સામગ્રી આપણે સ્કિન કેર માટે ઉપયોગમાં લેવાની હોવાથી પહેલાં સારી રીતે ધોઈ લેવાની છે, પછી ઉપયોગમાં લેશું। પાણી લીધેલું છે, તુલસી પત્ર પાણીમાં ઉમેરી દેશું અને સારી રીતે ધોઈ લેશું। જે કંઈ ડસ્ટ હશે ને આ રીતે ધોવાથી દૂર થઈ જશે। સ્કિન માટે ઉપયોગમાં લેવાનું હોવાથી એકદમ ક્લીન કરી અને પછી જ બધી વસ્તુ આપણે ઉપયોગમાં લેશું। અહીંયા મેં લીમડાની 6 થી 7 ડાળ લીધેલી છે। લીમડાના પાન આપણે અલગ કરી લેશું। લીમડાના પાન પણ હાથેથી ચોડી અને એકદમ સરસ ધોઈ લેશું। તો અહીંયા તમે જુઓ કે લીમડાના પાન આપણે પાણીમાં ઉમેર્યા ને તો લીમડાના પાન ઉપર રહેલી બધી જ ધૂળ પાણીમાં આવી ગઈ છે અને લીમડાના પાન એકદમ મસ્ત ચોખ્ખા થઈ ગયા છે। એ રીતે એલોવેરા પણ ધોઈ લેશું। હવે અહીંયા એક મિક્સર જાર લીધેલો છે। મિક્સર જારમાં તુલસી પત્ર ઉમેરી દઈશું। તો આપણે ધોઈને રાખેલી બધી જ સામગ્રી મિક્સર જારમાં ઉમેરી દઈશું અને એલોવેરાની પણ તમારે છાલ ઉતારવાની બિલકુલ જરૂર નથી। આ રીતે 2 ભાગ કરી અને ટુકડા કરી અને મિક્સર જારમાં ઉમેરી દેવાનું છે। બધી જ સામગ્રી મિક્સર જારમાં ઉમેરી દીધા પછી પાણીનો ઉપયોગ કર્યા વગર પીસી લેશું। અહીંયા મિક્સરમાં ઉમેરેલી બધી સામગ્રી થોડી ક્રશ થઈ ગઈ છે। હવે એની સાથે જ 1 ચમચી હળદર ઉમેરશું। હળદર તમે મસાલિયામાં ઉપયોગમાં લેતા હોય ને એનો ઉપયોગ નથી કરવાનો। એક્સ્ટ્રા જે તમે સ્ટોર કરેલી હળદર હોય ને એ જ હળદર આપણે અત્યારે ઉમેરવાની છે। તો હળદર ઉમેરી અને ફરી પાછું આપણે પીસી લેશું। અહીંયા જુઓ બધી સામગ્રી એકદમ સારી રીતે પીસાઈ ગઈ। હવે આ સામગ્રી આપણે તૈયાર કરેલી છે ને એને ગાળી લેશું। તો એક બાઉલ ઉપર કોટનનું પાતળું કપડું રાખશું અને તૈયાર કરેલી પેસ્ટ છે ને એ કપડા ઉપર લઈ લેશું। જે તમે કપડાનો ઉપયોગ કરતા હોય ને એ પણ એકદમ ધોયેલ ચોખ્ખું હોવું જોઈએ। ગંદા કપડાથી આ પ્રોસેસ નથી કરવાની। હવે અહીંયા જુઓ કે આ રીતે તમે કરશો ને એટલે બધો જ રસ અલગ થઈ જશે। તો અહીંયા તૈયાર કરેલા મિશ્રણમાંથી બધો જ રસ અલગ કરી લીધો છે। આ વધેલો કૂચો ફેંકી દેવાને બદલે આની સાથે થોડું પાણી કે ગુલાબજળ મિક્સ કરી દેવાનું અને તમને દાંત, ખાજ, ખરજવું કે સ્કિનને લગતા કોઈ પણ પ્રોબ્લેમ હોય ને એની ઉપર થોડીવાર મસાજ કરી અને રહેવા દેવાનું। 5 થી 7 મિનિટ રાખી અને સાદા પાણીથી ધોઈ નાખજો। આ પ્રયોગ તમને ખૂબ જ સફળ રહેશે અને સ્કિન પ્રોબ્લેમમાં ઘણી બધી રાહત પણ મળશે। હવે તૈયાર થયેલા રસ સાથે 2 વિટામિન E ની કેપ્સ્યુલ પણ ઉમેરી દેશું। આ કેપ્સ્યુલ પણ માત્ર 1 જ રૂપિયામાં આવે છે અને કોઈ પણ મેડિકલ સ્ટોર પર તમને આરામથી મળી જશે। બધું જ સરસ મિક્સ કરી લેશું। તૈયાર કરેલું મિશ્રણ સાઈડ પર રાખી દેશું અને હવે આગળની પ્રોસેસ જોઈ લેશું। 250 ગ્રામ સોપ બેઝ લીધેલ છે। સોપ બેઝ તમને કોઈ પણ સોપની દુકાન પર તમને મળી રહેશે અને કાં તો પછી સોપ બેઝ તમે ઓનલાઈન પણ ખરીદી શકો છો। લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે। સોપ બેઝના મીડિયમ ટુકડા કરી લેશું જેથી મેલ્ટ કરવામાં સરળતા રહે। આ રીતે આપણે બધા જ ટુકડા કરી લેવાના છે। તો જુઓ બેઝના ટુકડા કરી લીધા છે। આગળની પ્રોસેસ ગેસ પર કરીએ। સોપ બેઝ મેલ્ટ કરવા માટે ડાયરેક્ટ આપણે ગેસ પર નથી મૂકવાનું, ડબલ બોઇલ કરવાનું છે। અહીંયા કડાઈમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે। સોપ બેઝના ટુકડા આપણે આ રીતે એક સોસપેનમાં લઈ લીધા છે
નીચે પાણી ગરમ થશે ને એટલે તમે જોઈ શકો છો કે અહીંયા આપણું સોપ બેઝ તરત જ મેલ્ટ થવા માંડ્યું છે. ડાયરેક્ટ જ જો તમે ગેસ પર મૂકશો તો સોપ બેઝ તરત જ બળવા માંડશે, એટલે આ રીતે ડબલ બોઇલ જ કરવાનું છે. તો માત્ર 1 થી 1.5 મિનિટમાં જ તમારો સોપ બેઝ એકદમ સારી રીતે મેલ્ટ થઈ જશે. સોપ બેઝ માત્ર 1 જ મિનિટમાં સરસ મેલ્ટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે જે આપણે તૈયાર કરેલું મિશ્રણ છે ને એ ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે લીમડો, તુલસીના પાન અને એલોવેરા પીસો ને ત્યારે બિલકુલ પાણીનો ઉપયોગ કરવાનો નથી. જો તમે પાણીનો ઉપયોગ કરીને પીસશો ને તો તમારો સોપ સેટ થવામાં ઘણો બધો સમય લાગશે અને કાં તો પછી તમારો સોપ એકદમ ઢીલો પણ રહે. પણ પાણીના ઉપયોગ કર્યા વગર તમે આ પ્રોસેસ કરશો ને તો તમારો સોપ એકદમ મસ્ત તૈયાર થશે. બધું જ સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. તો આપણે તૈયાર કરેલું મિશ્રણ છે ને એ મેલ્ટ થયેલા સોપ બેઝ સાથે ઉમેરી દીધું છે. અને બસ હવે વધારે સમય ન બગાડતા આપણે સોપને સેટ કરી લઈએ. સાબુને સેટ કરવા માટે મારી પાસે અહીં આવો સિલિકોન મોલ્ડ છે. તમે જુઓ કે હાથેથી ભેગો કરો ને તો ભેગો થઈ જાય. બાય ચાન્સ તમારી પાસે આ રીતે મોલ્ડ નથી તો તમે સાબુ કઈ રીતે બનાવશો એ પણ હું તમને જણાવી દઉં. જે આપણે આઈસ્ક્રીમની આ રીતે ડબ્બી લઈએ છીએ ને તો આઈસ્ક્રીમના ડબ્બીમાં તમારે અડધે સુધી એટલે 3/4 ભાગ સુધી સોપ બેઝ ભરી દેવાનો અને તરત જ આમાંથી અનમોલ્ડ પણ થઈ જશે. આ રીતે તમારા પાસે આઈસ્ક્રીમની ડબ્બી ના હોય તો ઘરમાં રહેલી કોઈ કપ કે વાટકી હોય એમાં કોકોનટ ઓઇલ લગાવી દેવાનું અને પછી સેટ કરી દેવાનું. તો તમારી પાસે જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ હાજર હોય ને એનો ઉપયોગ કરી અને તમે આ સાબુ તૈયાર કરી શકો છો. તૈયાર કરેલું મિશ્રણ આપણે મોલ્ડમાં ઉમેરી દઈશું. તમને આ રીતે ચોકલેટ મોલ્ડમાં પણ ભરીને બતાવી દઉં. ક્યાંય પણ તમારે પ્રવાસમાં જવું છે તો આ રીતે તમે બનાવીને લઈ જાવ ને તો નાના નાના સાબુ તમને ખૂબ જ ઉપયોગમાં આવે અને તમારે આ સાબુ બિલકુલ વેસ્ટ પણ ના થાય. આ સાબુ તૈયાર થઈ જાય અને આને તમારે ફ્રીજમાં રાખવાની પણ જરૂર નથી. અહીંયા માત્ર 15 થી 20 મિનિટમાં જ આપણા સાબુ એકદમ મસ્ત સેટ થઈ ગયા છે. તમે જુઓ ફ્રેન્ડ્સ, કેટલો સરસ લુક આવે છે. બજારમાં મળતા કેમિકલ, કલર અને એસન્સવાળા સાબુ કરતાં ઘરે બનાવેલો સાબુ એકદમ યુઝફુલ રહેશે. તમારી સ્કિનને કોઈ પણ જાતનું નુકસાન નહીં કરે. તો બધા જ સાબુ આપણે અનમોલ્ડ કરી લઈએ. અહીંયા અમે લીમડાના પત્તા લીધેલા છે. લીમડાના પત્તા ઉપર આ સાબુ રાખી દઈશું. આપણે આઈસ્ટ્રેમાં જે સાબુ જમાવેલા છે ને એ સાબુ પણ એકદમ મસ્ત તૈયાર થઈ ગયા. જો તો ખરી ફ્રેન્ડ્સ, કેટલો મસ્ત લુક આવે છે. તમે ટ્રાવેલમાં જાવ ને તો આ સાબુ લઈ જશો તો તમારે મોટા સાબુની જરૂર નહીં પડે અને એક વખત યુઝ કરીને તમે ફેંકી દેશો તો તમારે એ પણ પોસાશે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે કેમિકલ ફ્રી આપણા ઘરે બનાવેલા હોમમેડ સાબુ. આ સાબુમાં આપણે કોઈ પણ જાતનું પ્રિઝર્વેટિવ નથી નાખેલું, એટલે 2 મહિના સુધી જ આ સાબુ તમે યુઝ કરી શકશો. લાંબા સમય સુધી આ સાબુ તમે યુઝ ના કરી શકો. બજારમાં મળતા સાબુમાં પ્રિઝર્વેટિવ નાખેલું હોય છે, એને હિસાબે એ સાબુ લાંબા સમય સુધી ખરાબ નથી થતા. પણ તમે ઘરે આ રીતે સોપ બેઝ લઈ આવી અને તમે જરૂર પૂરતા સાબુ બનાવી અને પછી સોપ બેઝ મૂકી દો તો તમારું સોપ બેઝ વર્ષ સુધી ખરાબ નહીં થાય. સાબુનો ઉપયોગ કરીને પણ તમને હું બતાવી દઉં. તમે જુઓ ફ્રેન્ડ્સ, આ સાબુ કેટલો મસ્ત તૈયાર થયો છે. આ સાબુમાં ફ્રેન્ડ્સ આપણે એવી વસ્તુ વાપરેલી છે ને કે આ સાબુનો ઉપયોગ તમે ગમે ત્યારે કરી શકો. સ્કિન પ્રોબ્લેમ ગમે તેવો હોય ને આ સાબુનો ઉપયોગ કરવાથી તમારો સ્કિન પ્રોબ્લેમ દૂર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો કેવો લાગ્યો? જો આજનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઈક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.